દાહોદ જિલ્લાના ગરબડા તાલુકાના ટૂંકી વજુ ગામમાં લોકડાઉનના સમય દરમિયાન બહારના વ્યક્તિઓના ઉપર પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગામમાં પ્રવેશનો રસ્તો બંધ કરાયો. વિશ્વમાં અને દેશમાં કોરોના વાયરસના સંક્રમણને રોકવા માટે દેશમાં લોકડાઉન કરવા માટેની ફરજ પડી છે ત્યારે આજે દેશભરમાં કોરોના પોતાનો કહેર વરસાવી રહ્યો છે. તેને લઈને દાહોદ જિલ્લો પણ સંપૂર્ણપણે લોકડાઉન સમયે બંધ રાખવા પામ્યો છે. તેવા સમયે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગાંગરડી ગામ નજીક આવેલું 100 ઘરોનો વસ્તી ધરાવતું નાનકડા ગામમાં બહારના વ્યક્તિઓને પ્રવેશવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને ગામના લોકોને પણ ઇમરજન્સી સિવાય બહાર નીકળવા ઉપર પ્રતિબંધ છે. ગામમાં પ્રવેશ દ્વાર ઉપર જ લાકડાની ફાટક બનાવી તેમજ બાવળના કાંટા મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો છે અને ગામના નવયુવાન યુવકો ગામના પ્રવેશ દ્વાર ઉપર દિવસ રાત પહેરો નાખી ગામમાં કોઈ પણ વ્યક્તિને પ્રવેશવા દેવાતો નથી. જોકે એ જ ગામમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી કેટલાક પરિવારો આવેલા છે. તેમને આરોગ્ય વિભાગ દ્વારા હોમ ક્વોરન્ટાઇન કરી દેવામાં આવે છે. ગામની અંદર આવેલી 2-3 દુકાનોને પણ સજ્જડ રીતે બંધ કરવાના આદેશ આપ્યા હતા. તો લોકોએ પણ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી ઘરમાં જ રહેવાનું પસંદ કર્યું છે અને જણાવ્યું હતું કે અમે અમારા ગામમાં આ મહામારી બીમારીના વાયરસને અંદર પ્રવેશવા નહીં દઈએ અને જ્યાર સુધી સરકાર લોકડાઉનનો આદેશ રાખશે ત્યાં સુધી અમારું ગામ સજ્જડ લોકડાઉનનું પાલન કરશે અને બહારના વ્યક્તિને અંદર પ્રવેશવા નહીં દઈએ. નઈમ મુંડા, ZSTV, દાહોદ.